हेलो दोस्तों, केम छो? मजामां ने? स्वागत है तमारू मारी न्यू गुजराती टेक चैनल में। आज दोस्तों આપણે વાત કરવાના છીએ કોપીરાઇટ મેચ ટૂલ વિશે। આ એક યુટ્યુબનું એવું ખૂબ જ સારું એવું ફીચર છે કે જેની અંદર દોસ્તો તમે ઘણું બધું કાર્ય તમારા વિડીયો વિશેનું કરી શકો છો। તે સંપૂર્ણ સમજણ આજે તમને આ વિડીયોમાં આપવાનો છું। तो दोस्तों આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો। તેની બાજુમાં જે બેલ આઇકન આવે છે તેને પ્રેસ કરી લેજો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। અને દોસ્તો તમને કોઈ પણ પ્રશ્ન થાય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો, તો આપણે તેનું સોલ્યુશન પણ કરીશું। અને દોસ્તો તમને વિડીયો સારો લાગે તો તેને લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં પણ તેને શેર કરજો। તો દોસ્તો કોપીરાઇટ મેચ ટૂલ શું છે તે તમને સમજાય તો દોસ્તો જ્યારે આપણી ચેનલ મોનેટાઇઝ થઈ જાય છે ત્યારબાદ આપણને આ ફેસિલિટી યુટ્યુબ તરફથી મળતી હોય છે, પરંતુ તે કેટલા સબસ્ક્રાઈબરે મળે છે એ કોઈ ક્રાઇટેરિયા યુટ્યુબનો નક્કી નથી। પરંતુ મોટાભાગે આપણે ચેનલ મોનેટાઇઝ થઈ ગયા બાદ આપણને આ ફેસિલિટી મળતી હોય છે। તો દોસ્તો આપણે તે કોપીરાઇટ મેચ ટૂલને મેળવવા માટે શું કરવાનું છે દોસ્તો? તો સૌથી પહેલાં આપણે શું કરીશું, યુટ્યુબને ડેસ્કટોપ સાઇટની અંદર આપણે ખોલી લેવાનું છે દોસ્તો। તમે જો દોસ્તો ડેસ્કટોપ સાઇટમાં આપણે જ્યારે યુટ્યુબને ખોલીએ છીએ ત્યારે આવું ઇન્ટરફેસ આપણી સામે આવે છે। ત્યારબાદ દોસ્તો અહીંયા આપણે આપણી ચેનલનો જે લોગો છે ત્યાં ક્લિક કરવાનું છે। ત્યારબાદ તમે દોસ્તો જો અહીં લખ્યું છે યુઆર ચેનલ, તેના પર ક્લિક કરીશું। તેના પર ક્લિક કરીશું એટલે આપણી સામે તેનું નેક્સ્ટ પેજ આવી જશે દોસ્તો આ રીતનું। દોસ્તો કોપીરાઇટ મેચ ટૂલની અંદર એવી ફેસિલિટી આપણને મળે છે કે આપણી ચેનલના જેટલા વિડીયો છે તેમાંથી આપણો વિડીયો કોઈએ કોપી કરેલો હોય અથવા તો કોપી કરીને તેને તેની ચેનલ ઉપર અપલોડ કરેલો હોય તો તેની તમામ માહિતી આપણને કોપીરાઇટ મેચ ટૂલ દ્વારા મળી જાય છે। અને દોસ્તો આપણા જે વિડીયો કોઈ બીજી વ્યક્તિએ કોપી કરેલા છે તો તેની ઉપર આપણે કોપીરાઇટ ક્લેમ અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક પણ આપી શકીએ છીએ। ઉપરાંત આપણે તેની સાથે મેસેજ ઉપર વાત કરીને તે વિડીયો તેની પાસેથી આપણે ડિલીટ પણ કરાવી શકીએ છીએ। આવી ખૂબ જ સારી એવી સુવિધા આપણને યુટ્યુબ તરફથી મળતી હોય છે। તો દોસ્તો આપણે આ સુવિધા મેળવવા માટે શું કરવાનું છે તે તમે જાણી લો। અને જો દોસ્તો તમારી ચેનલ મોનેટાઇઝ થઈ ગઈ હોય તો તમે પણ ચેક કરી લેજો કે તમને આ ફેસિલિટી મળી છે કે નહીં। તો દોસ્તો હવે આપણે શું કરવાનું છે, તમે જો દોસ્તો અહીંયા સુધી આપણે પહોંચી ગયા છીએ તો હવે દોસ્તો તમે જો અહીં લખ્યું છે મેનેજ વિડીયો, તેના પર આપણે ક્લિક કરવાનું છે। તો દોસ્તો જો આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે। ત્યારબાદ તમે દોસ્તો જો અહીં લખ્યું છે કન્ટિન્યુ ટુ સ્ટુડિયો, તેના પર આપણે ક્લિક કરીશું। ત્યાં ક્લિક કરીશું એટલે આપણી સામે તેનું નેક્સ્ટ પેજ આવી જશે દોસ્તો। કોપીરાઇટ મેચ ટૂલ દ્વારા મેં તમને જેમ જણાવ્યું તેમ તમારી ચેનલ પર કોઈ પણ વિડીયો કોઈ બીજી વ્યક્તિએ કોપી કરેલો હશે, જેટલા ટકા કોપી કરેલો છે તે બધી જ માહિતી તમને ત્યાંથી આરામથી મળી જશે। અને દોસ્તો જો તમારો વિડીયો કોઈ વ્યક્તિએ કોપી નહીં કર્યો તો તે પણ તમને ત્યાંથી જાણવા મળશે। તો દોસ્તો તમે જુઓ આપણી સામે તેનું નેક્સ્ટ પેજ આવી રહ્યું છે। તો દોસ્તો આઈ હોપ કે તમને મારી માહિતી તો તમને ગમતી જ હશે। તો દોસ્તો આટલી મહેનત તમારી માટે કરીએ છીએ તો તમે મારી આ વિડીયોને એક લાઇક શેર તો કરી શકો છો। તો દોસ્તો હવે આપણે અહીંયા સુધી પહોંચી ગયા, તો હવે તમે દોસ્તો ધ્યાનથી અહીંયા જોઈ લો હવે તમારે શું કરવાનું છે। તો દોસ્તો તમને થોડું હું ઝૂમ કરીને બતાવું તો તમે અહીંયા જોઈ શકશો, અહીંયા જે સી જેવું નિશાન છે તેને આપણે કહેવાય કોપીરાઇટનું નિશાન, તેના પર આપણે ક્લિક કરવાનું છે। જેવું તમે તેની પર ક્લિક કરશો એટલે જો તમને કોપીરાઇટ મેચિસ ટૂલ મળેલો છે તો આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે। ત્યાં તમે દોસ્તો અહીં વાંચી શકશો વ્યૂ ગાઈડલાઇન્સ લખેલું છે, તેના પર આપણે ક્લિક કરવાનું છે। તેનાથી શું થશે, આ જે કોપીરાઇટ ટૂલ્સની જે ગાઈડલાઇન્સ છે તે બધી જ આપણી સામે આવી જશે, જેને આપણે વાંચવું તો વાંચી શકીએ છીએ અથવા તમે નીચે દોસ્તો વાંચી શકો છો એગ્રી એન્ડ કન્ટિન્યુ જે લખેલું છે આપણે તેના પર ક્લિક કરીશું એટલે આપણી ચેનલ પર જો કોઈ વિડીયો કોઈ કોપી કરેલો હશે તો તે દરેક વસ્તુ અહીંયા થોડી વારની અંદર આવી જશે। તમે દોસ્તો અહીં જોઈ શકશો કે અત્યારે મારી ચેનલ ઉપર કોઈ જ વિડીયો કોઈ વ્યક્તિએ કોપી કરેલો નથી, એટલે દોસ્તો તમને હું થોડું ઝૂમ કરીને બતાવું કે તમને દેખાશે અહીં લખ્યું છે ગુડ સ્ટફ યુ હેવ કટ ઓફ વિથ એવરીથિંગ। તમે દોસ્તો અહીં વાંચી શકો છો, થોડું ઝૂમ કરીને તમને બતાવું કે ગુડ સ્ટફ યુ હેવ કટ ઓફ વિથ એવરીથિંગ। તો દોસ્તો આનો મતલબ એવો થશે કે અત્યારે હાલ પૂરતું મારી ચેનલ ઉપર કોઈ પણ પ્રકારનો વિડીયો કોઈ વ્યક્તિએ કોપી કરેલો નથી કે જેથી તેઓએ આપણે તેની પર કોઈ કોપીરાઇટ કે કોઈ એક્શન લઈ શકીએ તેવું અહીંયા કહેવા માંગે છે। તો દોસ્તો તમને સમજમાં તો આવી ગયું છે કે જો તમને કોપીરાઇટ મેચ ટૂલ મળ્યો છે તો આવું ઓપ્શન તમારી સામે આવે છે। હવે દોસ્તો તમે અહીંયા થોડું ઉપર જોઈ લો, હું તમને એ બતાવવા અહીં લખ્યું છે મેચિસ, તેની બાજુમાં લખ્યું છે રિમૂવલ રિક્વેસ્ટ, તેની બાજુમાં લખ્યું છે મેસેજીસ, તેની બાજુમાં લખ્યું છે આર્કાઇવ। તો દોસ્તો તમે મેચિસ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમે દોસ્તો તમારી ચેનલ પર જે કોઈ વિડીયો કોઈ વ્યક્તિએ કોપી કરેલો હશે, જેટલા ટકા કોપી કરેલો હશે 5%, 10%, 50% કે 100% પૂરેપૂરો વિડીયો કોઈ વ્યક્તિએ કોપી કરી લીધો હોય તો તે દરેક ડિટેલ તમને અહીંયા બતાવવામાં આવશે। ત્યારબાદ દોસ્તો આપણે તેને રિમૂવ કરવા માટેની રિક્વેસ્ટ કરવા માટે તમે દોસ્તો જુઓ આજે રિમૂવ રિક્વેસ્ટ લખ્યું છે તેના પર ક્લિક કરીને આપણે તે વ્યક્તિને રિક્વેસ્ટ પર મોકલી શકીએ છીએ કે ભાઈ તમે તમારી ચેનલ પર જે મારો વિડીયો અપલોડ કર્યો છે તેને રિમૂવ કરી દો, નહીંતર હું તમને ત્યાંથી કોપીરાઇટ ક્લેમ અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકું છું। તો તમે દોસ્તો
દોસ્તો તે માટે તમે તેની બાજુમાં તમે દોસ્તો જુઓ તે મેસેજ દ્વારા પણ તે વ્યક્તિ સાથે તમે વાત કરી શકો છો. અને આ બધી જે વાતચીત છે તે દોસ્તો તમે જોઈ શકશો. અહીં લખ્યું છે આર્કાઇવ મેસેજ, તેમાં સેવ થાય છે. અને દોસ્તો જે આ રિમૂવ રિક્વેસ્ટ છે તેની અંદર તમે જે કોઈ વ્યક્તિને જેટલી કોઈ રિક્વેસ્ટ મોકલેલી હશે રિમૂવ કરવા માટેની તમારા વિડીયોની, તે બધી જ વસ્તુ તમને અહીં બતાવવામાં આવશે. અને દોસ્તો તમારે તૈયારીમાં કોપીરાઇટ કેમ કે કોપીરાઇટ સ્ટ્રાઇક આપ્યો તો તમારો દોસ્તો જે વિડીયો કોપી કરેલો હોય તેના પર ક્લિક કરશો એટલે તેની બાજુમાં બધા જ ઓપ્શન આવી જશે કે તમે સામેની વ્યક્તિ સાથે કોપીરાઇટ ક્લેમ આપવા માંગો છો, કોપીરાઇટ સ્ટ્રાઇક આપવા માંગો છો કે તેની સાથે મેસેજ દ્વારા વાત કરવા માંગો છો. તે બધી જ ડિટેલ તમને ત્યાં મળી જશે. તો આઈ હોપ દોસ્તો તમને મારી દરેક બાબત હવે સમજમાં આવી ચૂકી હશે. અને જો દોસ્તો તમને કોપીરાઇટ આ મેચ ટૂલ મળી ચૂક્યું હોય તો મને કોમેન્ટમાં જણાવજો કે બોસ મને કોપીરાઇટ મેચ ટૂલ મળી ચૂક્યું છે. અને તમારી ચેનલ મોનેટાઇઝ થઈ ગઈ હોય તો પણ મને બતાવજો. અને દોસ્તો મારી ઇન્ફોર્મેશન ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઇબ કરજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા.